Hello friends, welcome back. In our previous session, we had completed some topics of accounting standard. In our today's session, we are going to discuss some new topics of accounting standard. Let's start first topic of today, which says preparation and procedure for formulating accounting standard. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રિપેર કરવાની પ્રોસિજર શું હોય, કઈ રીતે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ઇન્ડિયાની અંદર પ્રિપેર થાય છે, બરાબર? એ પ્રોસિજર શું છે એ આપણે ડિસ્કસ કરવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ લાસ્ટ સેશનની આપણે અંદર ડિસ્કસ કરેલું હતું. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ એટલે શું, બરાબર? ઇટ ઇઝ અ પાર્ટ ઓફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયા, આઈસીઆઈનું એક સબ કોમિટી છે. ASB shall determine the broad areas in which accounting standards need to be formulated and the priority in regard to the selection thereof. એટલે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ જે છે એ ડિસાઇડ કરશે, બ્રોડ વેની અંદર જોશે કે કેટલા ટોપિક્સ ઉપર આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રિપેર કરવા પડે એમ છે, અને એમાંથી પ્રાયોરિટી બેઝડ ઉપર કોને લેવું પડે. સપોઝ 5 કે 7 ટોપિક હોય તો એમાંથી સૌથી પહેલાં કયા ટોપિક ઉપર આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રિપેર કરવાની સૌથી વધારે રિક્વાયરમેન્ટ છે. સો ફર્સ્ટ ઓફ ઓલ, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ ડિફરન્ટ ટોપિક્સ ડિસાઇડ કરશે અને એમાંથી પ્રાયોરિટી ડિસાઇડ કરશે. Then, in the preparation of accounting standards, ASB will be assisted by study groups constituted to consider specific subjects. એટલે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડને હેલ્પ કરવા માટે ડિફરન્ટ સ્ટડી ગ્રુપ્સ હશે કે જે સ્પેસિફિક સબ્જેક્ટને રિલેટેડ ગાઈડન્સ અને જે ઇન્ફોર્મેશન હશે એ કલેક્ટ કરશે ફોર અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ, બરાબર? અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ will also hold a dialogue with the representatives of government, public sector undertakings, industry and other organization for ascertaining their views. એટલે એવું નથી કે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ છે પોતાની રીતે ડાયરેક્ટલી અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રિપેર કરી નાખશે. They will discuss with different agencies of government, public sector undertakings, industries and other organization for ascertaining their views. અલગ ઇન્ડસ્ટ્રીઝ જે છે એના હેડ્સ હોય, પબ્લિક સેક્ટર અન્ડરટેકિંગ્સ હોય, ગવર્મેન્ટ્સ છે કે અમે આ ટાઈપનું એક સ્ટાન્ડર્ડ પ્રિપેર કરવા માટે જઈ રહ્યા છીએ, આ રીતનું પ્રેઝન્ટેશન કરવાનું છે, તમારો શું વ્યૂ છે આની અંદર, તમને આમાં કોઈ જેન્યુઇન હાર્ડશિપ થતી હોય, અમે આ ફોર્મેટ રાખીએ તો તમને કાંઈ વધારે પ્રોબ્લેમ્સ થતા હોય અથવા તમે બીજા કોઈ સજેશન આપી શકો એમ હોય તો એ લોકો સાથે પણ ડિસ્કશન કરશે. On the basis of the work of the study groups and the dialogues with organizations referred to above, an exposure draft of the proposed standard will be prepared and issued for comments by member of institute and the public at large. એટલે જે આપણે સેકન્ડ પોઈન્ટની અંદર સ્ટડી ગ્રુપ્સની વાત કરી, એ સ્ટડી ગ્રુપ્સનો જે વર્ક હશે એ અને ડિફરન્ટ ઓર્ગેનાઇઝેશન સાથે જે ડિસ્કશન થયું હશે, જે આપણે પોઈન્ટ નંબર 3ની અંદર જોયું, ગવર્મેન્ટના જે રિપ્રેઝેન્ટેટિવ હશે, પબ્લિક સેક્ટર અન્ડરટેકિંગ, ઇન્ડસ્ટ્રી, એ બધાના જે રિપ્રેઝેન્ટેટિવ્સ હશે એની સાથે જે ડિસ્કશન થયું હશે એના બેઝડ ઉપર એક ડ્રાફ્ટ વર્ક પ્રિપેર કરશે અને એ પછી ડ્રાફ્ટ વર્ક જે હશે સ્ટાન્ડર્ડનું એને ઇસ્યુ કરશે ફોર કમેન્ટ્સ એન્ડ ફોર અધર ઇસ્યુઝ ટુ મેમ્બર્સ એન્ડ પબ્લિક એટ લાર્જ. એટલે કે જે ઇન્સ્ટિટ્યૂટના મેમ્બર્સ હશે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ જે હશે, એને ઇસ્યુ કરશે કે ધીસ ટાઈપ ઓફ સ્ટાન્ડર્ડ ઇઝ ગોઈંગ ટુ બી ઇમ્પ્લિમેન્ટેડ ઇન ફ્યુચર. વી prepared this draft for the particular standard. You just go through it and if there is any views or comments or if you think there should be some kind of modification in this standard, please let us know. એ ટાઈપનું એક જે ડ્રાફ્ટ સ્ટાન્ડર્ડ છે એ મેમ્બર્સ જે હશે ઇન્સ્ટિટ્યૂટના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ એમને ઇસ્યુ કરશે અને જે બીજી જનરલ પબ્લિક્સ હશે કે જેની અંદર ગવર્મેન્ટના ઓફિસર્સ હોય, જે લોકો એક્સપર્ટ્સ હોય એ લોકોને ઇસ્યુ કરશે ડ્રાફ્ટ, રાઈટ? દેન ધ ડ્રાફ્ટ ઓફ ધ પ્રપોઝડ સ્ટાન્ડર્ડ વિલ ઇન્ક્લુડ ધ ફોલોઈંગ બેઝિક પોઈન્ટ્સ. એટલે જે ડ્રાફ્ટ ઇસ્યુ કરે, ડ્રાફ્ટની અંદર કયા પોઈન્ટ્સ હોય, શું અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ એ ડ્રાફ્ટની અંદર ડિટેલ આપશે. તો ડ્રાફ્ટની અંદર ફર્સ્ટ પોઈન્ટ એ હશે, અ સ્ટેટમેન્ટ ઓફ કન્સેપ્ટ્સ એન્ડ ફંડામેન્ટલ અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ રિલેટિંગ ટુ સ્ટાન્ડર્ડ. સ્ટાન્ડર્ડને રિલેટેડ અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ અને ફંડામેન્ટલ જે અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ અને કન્સેપ્ટ્સ છે એ શું છે એ એની અંદર મેન્શન કરેલું હશે.
ડેફિનેશન ઓફ ધ ટર્મ્સ યુઝડ ઇન ધ સ્ટાન્ડર્ડ, જે વર્ડ્સ યુઝ કરેલા હશે એનું મિનિંગ શું થાય, એની ડેફિનેશન શું છે, એ ડ્રાફ્ટની અંદર આપેલી હશે. ધ મેનર ઇન વિચ ધ અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ હેવ બીન અપ્લાઇડ ફોર ફોર્મ્યુલેટિંગ ધ સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ બનાવવા માટે અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ કેવી રીતે યુઝ થયા છે એ એની અંદર આપેલું હશે. ધ પ્રેઝન્ટેશન એન્ડ ડિસ્ક્લોઝર રિક્વાયરમેન્ટ ઇન કમ્પ્લાઇંગ વિથ ધ સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ ઇમ્પ્લિમેન્ટ થશે ત્યારે એના માટે પ્રેઝન્ટેશન કેવું હશે, ફોર્મેશન કેવું હશે, કે ટાઈપના ડિસ્ક્લોઝર એની અંદર આપવા પડશે, કેટલું ઇમ્પ્લિમેન્ટ કરવાનું થશે, કઈ રીતનું એનું આખું પ્રેઝન્ટેશન હશે, સ્ટાન્ડર્ડ ઇમ્પ્લિમેન્ટ થશે પછી ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ જે છે એની અંદર કઈ રીતના ડિસ્ક્લોઝર કરવાના હશે, એ બધું એ ડ્રાફ્ટની અંદર આપેલું હોય. ક્લાસ ઓફ એન્ટરપ્રાઇઝીસ ટુ વિચ સ્ટાન્ડર્ડ્સ વિલ અપ્લાય, એટલે જે સ્ટાન્ડર્ડ છે એ કયા લોકોને એપ્લિકેબલ થશે, લાઈક બધા લોકોને એપ્લિકેબલ થશે, ઓર ખાલી કંપનીઝ એપ્લિકેબલ થશે, કંપનીઝની અંદર લિસ્ટેડ કંપનીઝને જ એપ્લિકેબલ થશે કે લિસ્ટેડ અને નોન લિસ્ટેડ બંનેને થશે, અને પબ્લિક લિમિટેડને જ ખાલી થશે કે પબ્લિક અને પ્રાઇવેટ બંનેને થશે, અધર દેન કંપનીઝ એટલે કે પાર્ટનરશિપ, એચયુએફ, ઇન્ડિવિજ્યુઅલ એટલે કે પ્રોપ્રાઇટરશિપ કન્સર્ન, આ બધાને પણ એપ્લિકેબલ થશે કે નહીં થાય, કયા લોકોને આ સ્ટાન્ડર્ડ એપ્લિકેબલ થશે એની ડિટેલ પણ આની અંદર ડ્રાફ્ટની અંદર આપેલી હોય. નેક્સ્ટ, કઈ ડેટથી આ સ્ટાન્ડર્ડ ઇફેક્ટિવ થશે, એટલે કે અત્યારે સ્ટાન્ડર્ડ જે છે એનું ડ્રાફ્ટ થઈ ગયું, ફાઇનલ સ્ટાન્ડર્ડ પણ બની ગયું, પણ કઈ ડેટથી ઇમ્પ્લિમેન્ટ થશે. એઝ સચ તમને જો આઈડિયા હોય તો બજેટ જે આપણું આવે યુનિયન બજેટ, એ બજેટ સ્પીચ હવે ડિસ્કસ થાય છે ઓન 1st of February. 1st ફેબ્રુઆરીના આપણું બજેટ સ્પીચ આવે, ફાઇનાન્સ મિનિસ્ટરે બજેટ સ્પીચ કરે બરાબર, પણ એ ઇમ્પ્લિમેન્ટ થાય ફ્રોમ ધ 1st એપ્રિલ, અને એની અંદર પણ ઘણા બધા પ્રોવિઝન્સ એવા હોય કે જે 1st જુલાઈથી અથવા 1st ઓગસ્ટથી એપ્લિકેબલ થતા હોય, કેમ કે જે ફાઇનાન્સ બિલ હોય એ ડિસ્કસ થાય પાર્લામેન્ટની અંદર અને પછી એ ફાઇનાન્સ એક્ટ બને બરાબર, અને પછી એ એપ્લિકેબલ થાય, તો એના માટે ટાઈમ લાગતો હોય. તો તમે ડ્રાફ્ટ બનાવી દીધું છે, પણ એ ડ્રાફ્ટ એપ્લિકેબલ ક્યારથી થશે, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ જે છે એ કયા લોકોને કઈ ડેટથી એપ્લિકેબલ થશે એ પણ આપણે આની અંદર કહેવું પડે. નેક્સ્ટ પોઈન્ટ, after taking into consideration the comments received, the draft of the proposed standard will be finalized by Accounting Standard Board and submitted to the Council of Institute. એટલે કે આપણે જે ડ્રાફ્ટ આપેલું હશે મેમ્બર્સને અને બીજી જે રિપ્રેઝેન્ટેટિવ હશે એ લોકોને, પબ્લિકને, એ લોકોની કમેન્ટ્સ આવશે, એ કમેન્ટ ઉપર ડિસ્કશન કરી અને એક ફાઇનલ ડ્રાફ્ટ રેડી કરશે કે જે પ્રપોઝડ સ્ટાન્ડર્ડ હશે, અને એ આપણે કાઉન્સિલ જે હશે, ઇન્સ્ટિટ્યૂટની જે કાઉન્સિલ હોય એને આપણે સબમિટ કરવાનું થાય. એન્ડ ફાઇનલી ધ કાઉન્સિલ ઓફ ધ ઇન્સ્ટિટ્યૂટ વિલ કન્સિડર ધ ફાઇનલ ડ્રાફ્ટ ઓફ ધ પ્રપોઝડ સ્ટાન્ડર્ડ એન્ડ ઇફ ફાઉન્ડ નેસેસરી મોડિફાઈ ધ સેમ ઇન કન્સલ્ટેશન વિથ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ. એટલે જે કાઉન્સિલને આપણે ફાઇનલ ડ્રાફ્ટ આપેલું હશે એ જોશે, અને જો એને નેસેસરી લાગે તો એની અંદર મોડિફાઈ કરશે, પણ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડને સાથે રાખીને, ઇન કન્સલ્ટેશન વિથ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ, એટલે ડાયરેક્ટલી નહીં કરી નાખે, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડને સાથે રાખી અને કાઉન્સિલ જે છે એની અંદર જો નેસેસરી લાગશે તો જ ચેન્જ કરશે, અધરવાઇઝ એઝ ઇટ ઇઝ એક્સેપ્ટ કરી લેશે. ધ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ વિલ ધેન બી ઇસ્યુડ અંડર ધ ઓથોરિટી ઓફ ધ કાઉન્સિલ, અને પછી ફાઇનલી એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ રિલીઝ કરવામાં આવે, ઇસ્યુ કરવામાં આવે, રાઈટ. તો આ આખી એક પ્રોસિજર હતી, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ કઈ રીતે પ્રિપેર થાય એની આખી એક સ્ટાન્ડર્ડ પ્રોસિજર હતી. હવે ઇન્ડિયાની અંદર જે ડિફરન્ટ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ છે એ ઇસ્યુ થયેલા છે, તો એનું એક લિસ્ટ છે. ટિલ ડેટ 32 ડિફરન્ટ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ ઇસ્યુ થયા છે, તો એનું એક લિસ્ટ આપેલું છે, એ આપણે જોઈ લઈએ. લિસ્ટ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ બાય ICAI, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયા. ટેબલ છે, ટેબલની અંદર નંબર ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ, કયા નંબરનું અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ છે, ટાઇટલ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ, એક અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ સપોઝ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 1 છે તો એ શેને રિલેટેડ છે, અને ડેટ ઓન વિચ મેન્ડેટરી, કઈ ડેટથી એ એપ્લિકેબલ થયું છે. તો સૌથી પહેલાં અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 1, AS1, AS મતલબ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 1 ઇઝ રિલેટેડ ટુ ડિસ્ક્લોઝર ઓફ અકાઉન્ટિંગ પોલિસીસ એન્ડ ઇટ ઇઝ મેન્ડેટરી ઓન ડેટ 1st April 1993. સેકન્ડ, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 2, વેલ્યુએશન ઓફ ઇન્વેન્ટરી. ઇન્વેન્ટરી વેલ્યુએશન એટલે ક્લોઝિંગ સ્ટોકનું વેલ્યુએશન જે કરીએ એ આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડના સ્ટાર્ટિંગમાં પણ ડિસ્કસ કરેલું હતું. ધેર આર નંબર ઓફ મેથડ્સ બાય વિચ યુ કેન વેલ્યુ યોર ક્લોઝિંગ સ્ટોક ઓર ઇન્વેન્ટરી.
તો એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 2 ની અંદર આપેલું છે વેલ્યુએશન ઓફ ઇન્વેન્ટરીઝ, જે ઇફેક્ટિવ થયા છે 1 એપ્રિલ 1999 થી, રાઈટ. થર્ડ, કેશ ફ્લો સ્ટેટમેન્ટ ફ્રોમ 1 એપ્રિલ 2001. ફોર્થ, contingencies and events occurring after balance sheet date. એટલે બેલેન્સ શીટ તમારી પ્રિપેર થઈ જાય એના પછી કોઈ એવી ઇવેન્ટ થઈ કે જેની ઇફેક્ટ આપવી જરૂરી છે ઇન પ્રીવિયસ યર. ફોર એક્ઝામ્પલ 31 માર્ચ 2021 એની આપણે બેલેન્સ શીટ બનાવવાની હોય અને એઝ ઓન ટુડે આજની તારીખમાં એટલે કે એપ્રિલ મંથમાં કોઈ એવા ટ્રાન્ઝેક્શન થાય કે જેની ઇફેક્ટ આપણે લાસ્ટ યરની બેલેન્સ શીટમાં આપવાની હોય, તો એ ટાઈપના ટ્રાન્ઝેક્શનો એની ઇફેક્ટ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 4ના બેઝડ ઉપર આપવાની થાય, જે ઇમ્પ્લિમેન્ટ થયું હતું ઓન 1 એપ્રિલ 1998. Next, accounting standard 5, net profit or loss for the period, prior period items and changes in accounting policies. Accounting policy માં કઈ ચેન્જ હોય, prior period item અથવા profit અને loss જે છે for the current year એને રિલેટેડ કોઈ પણ ટ્રાન્ઝેક્શન છે એ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ આપવાની એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 5 ની અંદર આપેલું છે, જેની ડેટ છે 1 એપ્રિલ 1996. નેક્સ્ટ, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 6, which was related to depreciation, now which is withdrawn and it is included with accounting standard 10 fixed asset. Accounting standard 10 સાથે એ મર્જ કરી દીધું છે. નેક્સ્ટ, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 7, which is revised construction contracts. એટલે રિવાઇઝડ મતલબ પહેલા કંઈક અલગ રીતે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બનાવેલું હતું, એની અંદર પછી નેસેસિટી રિક્વાયરમેન્ટ્સ ચેન્જીસ જે હોય એ ચેન્જીસ આપણે કરેલા હોય એટલે એના રિવાઇઝડ એની પાછળ લખેલું હોય, ઓરિજિનલ નથી, એની અંદર ચેન્જ થયેલા છે. સો અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 7 ઇઝ રિવાઇઝડ કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટ ફ્રોમ 1 એપ્રિલ 2002. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 8, which is again withdrawn and it is included in accounting standard 26. Accounting standard 9, revenue recognition from 1 April 1993. Accounting standard 10, accounting for fixed assets. ફિક્સ અસેટને રિલેટેડ ટ્રાન્ઝેક્શન્સ જે છે રેકોર્ડ કેવી રીતે થાય, જેની અંદર હવે ડેપ્રિસિએશન પણ ઇન્ક્લુડ થઈ ગયું છે, બરાબર. ઇમ્પ્લિમેન્ટેડ ફ્રોમ 1 એપ્રિલ 1993. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 11, રિવાઇઝડ ઇફેક્ટ્સ ઓફ ચેન્જીસ ઇન ફોરેન એક્સચેન્જ રેટ્સ ઇફેક્ટિવ ફ્રોમ 1 એપ્રિલ 2004. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 12, ગવર્મેન્ટ ગ્રાન્ટ્સ એટલે કે કોઈ પણ જાતની સબસિડી મળતી હોય અથવા ગ્રાન્ટ ગવર્મેન્ટ પાસેથી રિસીવ થતી હોય તો એને રિલેટેડ જે ટ્રાન્ઝેક્શન્સ છે that will be recorded as per accounting standard 12, which is implemented on 1st April 94. Accounting for investment, accounting standard 13, 1st April 95. Accounting for amalgamation, accounting standard 14, again 1st April 95. Next, accounting standard 15, which is revised employee benefit, which come from 1st April 2006. 16 number no standard, borrowing cost from 1st April 2000. Number 17, segment reporting from 1st April 2001. Number 18, related party disclosure from 1st April 2001. Accounting standard 19, lease 1st April 2001. 1st April 2001 ના ઘણા બધા અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ઇસ્યુ થયા હતા. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 20, અર્નિંગ પર શેર EPS. આ તમે ઘણા બધા કોઈ પણ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ જોયા કોઈ કંપનીના, લાઈક રિલાયન્સ, ઇન્ફોસિસ, વિપ્રો, TCS, આ બધી કંપનીઝ જે છે એના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ જુઓ તો એની અંદર આ એક હોય જ, અર્નિંગ પર શેર EPS, એટલે કે પર શેર કેટલા રૂપીસ કંપની અર્ન કરે છે, બરાબર. વિચ ઇઝ અગેન implemented on 1st April 2001. 21, consolidated financial statement. મલ્ટીનેશનલ કંપનીઝ હોય અથવા બ્રાન્ચીસ હોય અલગ અલગ, તો એનું એક ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ કોન્સોલિડેટેડ કરી અને પછી આપણે જે પ્રિપેર કરવાનું હોય એના રિલેટેડ કઈ રીતનું ટ્રાન્ઝેક્શન પ્રેઝન્ટેશન કઈ રીતે હશે એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 21માં આપેલું છે, વિચ ઇઝ મેન્ડેટરી ફ્રોમ 1st April 2001. 22, અકાઉન્ટિંગ ફોર ટેક્સીસ ઓન ઇન્કમ. ઇન્કમ ઉપર કઈ રીતે ટેક્સ કેલ્ક્યુલેટ કરવાનું છે, ટેક્સીસ કઈ રીતે લાગશે એ છે. ફ્રોમ 1st April 2001 it is mandatory for companies and from 1st April 2002 other than listed companies. 23, accounting for investment in associates in consolidated financial statement
from 1st April 2002. 24 ડિસકન્ટિન્યુઇંગ ઓપરેશન્સ, એના માટેના જે કોઈ પણ ટ્રાન્ઝેક્શન્સ હોય પ્રેઝન્ટેશન કઈ રીતે કરવાનું, that is given in 24 from 1st April 2004. Accounting Standard 25 interim financial reporting from 1st April 2002. 26 જે Accounting Standard 8 વિડ્રો થઈ ગયું એ મર્જ થઈ ગયું છે Accounting Standard 26 સાથે intangible assets જેની ઇફેક્ટિવ ડેટ છે from 1st April 2003. 27 financial reporting in interest in joint ventures. joint ventures તમારા એક અલગથી એક ચેપ્ટર્સ છે જેની અંદર કઈ રીતના ટ્રાન્ઝેક્શન્સ હોય એની અંદર શીખવાનું છે અને એને રિલેટેડ પ્રેઝન્ટેશન કઈ રીતે કરવાનું છે એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 27 ની અંદર આપેલું છે. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 28 ઇમ્પેરમેન્ટ ઓફ અસેટ્સ ફ્રોમ 1st April 2004. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 29 ઇમ્પોર્ટન્ટ સ્ટાન્ડર્ડ છે પ્રોવિઝન્સ, કન્ટિન્જન્ટ લાયબિલિટીઝ એન્ડ કન્ટિન્જન્ટ અસેટ્સ, ઇફેક્ટિવ ડેટ 1st April 2004. અને પછીના જે ત્રણ છે એ નોન મેન્ડેટરી સ્ટાન્ડર્ડ છે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 30, 31 અને 32 which are related to financial instruments. Accounting Standard 30 is for recognition and measurement, 31 is for presentation and 32 is for disclosure of financial instruments. And ત્રણ સ્ટાન્ડર્ડ્સ જે છે એ મેન્ડેટરી ઇફેક્ટિવ થાય છે ફ્રોમ 1st April 2011, એટલે કે 1st April 2011ના આ સ્ટાન્ડર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તો ફ્રેન્ડ્સ આ અલગ અલગ 32 જે સ્ટાન્ડર્ડ્સ છે એનું લિસ્ટ છે, સ્ટાન્ડર્ડના નંબર છે, નેમ ઓફ ધ સ્ટાન્ડર્ડ અને કઈ ડેટથી એ ઇમ્પ્લિમેન્ટ થયા હતા એની ડેટ આપેલી છે. સો ફ્રેન્ડ્સ વિથ ધીસ આપણો આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ અને આ ચેપ્ટર જે છે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એ પણ આપણે અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ સેશનમાં જ્યારે મળશું આપણે ત્યારે નવા ચેપ્ટર સાથે મળશું. ટિલ ધેન ગુડ બાય, થેન્ક યુ.